ની સાથે હું નીતેશ ગોયલ ફરી વાર તમારા માટે લઈને આવ્યો છું નવો વ્લોગ। તો હવે આપણે આ વીકની અંદર પરમેનન્ટલી એટલે મસ્ત મસ્ત વ્લોગ અપલોડ કરવાના છે। તો આપણે ક્યાંક હવે લાંબે નાના નાના વ્લોગ થઈ ગયા, હવે આપણે મોટા રૂટ ઉપર જઈશું ને નાઇસ ચકાચક મજેદાર વ્લોગ બનાવશું। તો અત્યારે 9 વાગ્યા છે અને હવે આપણે અહીંથી 9 વાગ્યાથી નંદનસરની યારે આપણી પહેલી ટ્રીપ છે ફરવા જવા માટેની, આવતી રહેશે। તો આપણી પહેલી ટ્રીપ છે એની જોડે ફરવા જવાની થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ છે ક્યાં જવાનું। તો તૈયારી થઈ ચૂકી છે અને હવે આપણે નીકળશું જવા માટે। બેન વેગડા પરિવાર, યશસ્વી, નિશા, હર્ષદ, અનિલભાઈ, આસિફ, મેહુલભાઈ આગળ આવજો ને અત્યારે ખાલી કાબીર। અમારી બસની અંદર પંચર પડી ગયું હતું અને એ બાને નાનકડો હોલ્ટ થઈ ગયો। સાપુતારા પહોંચવામાં 150 કિલોમીટર બાકી રહ્યા હવે, પણ અમારી બસની અંદર ટાયર પંચર થઈ ગયા હોવાના કારણે અમારું નાનકડો હોલ્ટ થયો છે। આગળ હવે સાપુતારા પહોંચવાની થોડીક જ વારની અંદર ધીમે ધીમે રસ્તાઓ જેમ જેમ નજીક આવતા ગયા ને સાલું કાંઈક અલગ જ ફિલિંગ હતી। ત્યાંનું ઠંડુ વાતાવરણ, આહા, આ ઝાડવાને જોઈને આનંદ જ આનંદ। ધરમપુર વાળો રૂટ પણ સરસ છે, એમાં નદી ને બધું જોવા મળે, હાઈવે નથી એટલે ચેરાપુંજી તળવા આ વર્ષે એવું કહેવાય છે વરસાદ થોડો ઓછો, બાકી તો ખૂબ વરસાદ હતો। સાલું આ રસ્તાઓ તો જો વાંકા ચૂકા સાલું એમ થાય અહીંના લોકોને કેવી મજા આવતી હશે ને। શું વાતાવરણ છે, વાહ બોસ, શું નહીં, કુદરતને દિલથી ધન્યવાદ કહેવું છે। શું આપણા માટે આટલું જોરદાર કર્યું છે, થેન્ક ગોડ કે આપણે અહીંયા ફરવા આવ્યા છે। શું આનંદ છે, વાહ મોજ, વાહ, દિલને સુકૂન મળે છે બસ। આ ઊંચી ઘટાઓ જોઈને, આ ડુંગરો જોઈને જે મને આનંદ થાય છે ને, દિલની અંદર ઠંડક મળે છે। સાલું એમ થાય છે બસ અહીંયા જ રહી જવું છે। આ લીલા ઝાડવા, પાંદડા, પક્ષીઓના કલરવની વચ્ચે બસ હવે તો શું પહોંચવામાં બસ થોડીક વાત છે હા ગીરા વોટરફોલ માટે બસ ત્યાં છેક સુધી જઈ શકે તેમ નહોતું, તે માટે અહીંથી અમે ચાલવાનું નક્કી કર્યું। હા, આખી રાત બસમાં બેઠીને અને ખૂબ ડાન્સ કરીને અમારા પગમાં થોડી અકળામણ હતી, પણ ગીરા વોટરફોલ જોવાનો ઉત્સાહ પણ હતો। આ તો જો યાર, કસમથી એમ થાય છે બસ અહીંયા આવું નાનકડું ઘર બનાવી લઉં, હા મોજ, હા બસ પછી અમારા કરતાની સાથે અમે હવે જે ગીરા વોટરફોલ છે એનો તમે આપણે જોઈએ ને ચકાચક રાપચીક લોકેશન છે, હું તમને દેખાડીશ। ઓસમ લોકેશન છે, તો બધા કન્ટિન્યુ રહેશો। આઈ હોપ કે આ વ્લોગની અંદર તમને બહુ એટલે બહુ મજા આવશે। Take a chance when you let me ride. I could be the best thing in your life.
આહા, કેવી કળામત છે ને કુદરતની. એક બાજુ સુમસાન રસ્તો, નદી, ઊંચા ઊંચા પર્વત, આ લીલોતરી, અને હા આ નદીનો તો જો ચાહે ચોકલેટનું પાણી ચાલ્યું જાય નહીં. મારા ગુજરાતી લોકો માટે તો ચા છે ચા. આહા, ઊંચા ઊંચા ડુંગરા ઉપર બસ ચાલતાની સાથે જ જે અનેરો આનંદ થઈ રહ્યો છે ને બોસ, વાહ ભાઈ વાહ. સાલું એમ થાય છે શું કરું, આ પ્રકૃતિને બથ ભરીને બેઠી જાવ. રોકાવાની વ્યવસ્થા કંઈક આ રીતની છે. શું થયું ભાઈ? કાંગા यहाँ का वेदर एकदम रापचिक है. સમલી આપણે વોટરફોલ જોયો અને ત્યારબાદ આપણે ગીરા વોટરફોલ ફર્યા અને મોજ આવી. ત્યાંથી લઈને નાહી ધોઈ નીકળ્યા. ત્યાં શું કહેવાય ને, ટેમ્પ રાખ્યા હતા ત્યાં. અહીંયા આમ કહેવાય ને કે દુનિયાની હદ વગરને એટલે સુકૂન મળી રહ્યો છે એકદમ. જગા ચારે બાજુ મસ્ત મસ્ત ખાલી ઓનલી ફોર પહાડો, પહાડોની વચ્ચે નાહી ધોઈને આમ આનંદ કરવાનો એટલો આનંદ આવે છે વાત પૂછો. જિંદગીમાં સુકૂન મળી ગયું યાર સાચે. એમાં કે લાઈફમાં ગમે એવા થાકી ગયા હોય ને અહીંયા આવી જાઓ ને એકવાર, શાંતિ અને સુકૂન મળે. બહુ દિલથી ને કહેવાય ને બહુ હરખ અને આનંદ થઈ રહ્યો છે. ખૂબ મજા આવી સાચું. આજનો પહેલો દિવસ એટલે ગજબ એમ, જેની કોઈ હદ નથી. તો હવે એક દિવસ પૂરો થયો જ, આવી રીતે આપણે બીજો દિવસ ને ત્રીજો દિવસ પણ સક્સેસફુલ રીતે આગળ જાય એવી પ્રાર્થના કરીશું. એન્જોય તો કરવા આવવા જ છે. એમાં જેમ નંદન સર હારે હોય કાંઈ ઘટે જ નહીં વાલા. બસ વધારે કાંઈ નહીં, પણ અમે ટેન્ટ સાઈડમાં નાનકડો એવો બ્રેક લઈને નીકળી પડ્યા સાપુતારા હિલ સ્ટેશન ફરવા. આહા હા હા હા, અહીંનું ઠંડુ વાતાવરણ સાલું મનની અંદરની ગરમી મટાડી રહ્યું હતું. શું વાત છે. શું સાપુતારા પહોંચતાની સાથે જ સૌથી પહેલાં ડેરિંગવાળું કામ આવી ગયું. શું તો કે રેપલિંગ કરવાનું ના હોય તો કે હાલો જોઈએ. ઓ માય ગોડ, ઉપર તો ચડતાની સાથે જ આ શું વોટ અ વ્યૂ યાર. શું કાંઈ નજારો છે યાર. પર આટલી ઠંડો પવન અને તેમજ આઈ લવ યાર. શું મજા આવી હતી ઉપર ચડી. હા આપણે તો ખબર જ છે વરવાંદરા જેવા છીએ, ઉપર તો ચડી જ જઈએ. હા ગમે ત્યાં ચડવાનું હોય પછી કાંઈ પણ હોય તો ખબર કાંઈક અનોખી જ મજા આવી રહી. સુકૂન હતું લાઈફમાં યાર, સુકૂન મળી રહ્યું હતું. મસ્ત ઠંડી ઠંડી પવનની લહેરખીઓ સાથે મન જાણે વાત કરી રહ્યું હોય. આનંદ આનંદ ને આનંદ સમય બહુ જ મજા આવી. શું ખબર, આ લાઈફની બેસ્ટ મોમેન્ટ હોઈ શકે યાર. થોડા ઘણા સ્લોમો પિક્ચર ખેંચાવ્યાની સાથે જ અહીંની બધી કુદરતી દૃશ્યોને અમારા કેમેરાની અંદર કેચઅપ કરવા માંગતો હતો. હા કદાચ મેં કેચઅપ કરવામાં કંઈ બાકી જ નથી રાખ્યું, બધું જ શૂટ કર્યું છે યાર. શું મજા આવે છે. અહીંનો ઠંડો ઠંડો પવન મારા શરીર સાથે અથડાતાની સાથે જ મારો બધી થકાવટ દૂર કરી રહ્યો હતો. હા મનથી થાકેલો ને શરીરથી થાકેલો, બધી જ થકાવટ દૂર કરી હતી બોસ.
બાકી હતું શું, ધીમે ધીમે સાંજ પડતાની સાથે જ બધા થોડા થોડા થાક્યા હતા. માટે જ પાછું પરત ટેન્ટ સાઈડ જવાનું નક્કી કર્યું. રાતનો નાસ્તો અને રાતનું જમવાનું ત્યાં ટેન્ટ સાઈડે ફિક્સ હતું. તો બધા ધીમે ધીમે પોતપોતાની સીટો પર બેઠી મસ્ત આ પ્રકૃતિનો આનંદ લઈ રહ્યા હતા અને હવે પરત પાછા જઈ રહ્યા હતા બસ. અને જો તમે મારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરજો. આના 3 થી 4 ભાગ તમને મળી જશે. હા, જે રાત્રિનો તો નજારો જ કાંઈક અલગ છે. તો ચાલો ફરીવાર મળીશું નવા વિડીયો સાથે, એનો બીજો ભાગ સાથે. થેન્ક યુ, લવ યુ ગાઈઝ.